મિત્રો, ઇંગ્લિશમાં સૌથી વધારે તકલીફ ઉચ્ચારમાં પડે છે, વાંચવામાં પડે છે. શબ્દો ઘણા એવા છે જે આપણે ગુજરાતીમાં પણ વાપરીએ છીએ, ઇંગ્લિશમાં પણ વાપરીએ છીએ. તો એવા સૌથી વધારે વપરાતા શબ્દોના ઉચ્ચાર કઈ રીતે કરવા, માત્ર ઉચ્ચાર અને એનો મતલબ શું થાય એ પણ ટૂંકમાં આજે સમજીશું. દરેકે દરેક અક્ષરના સ્પેલિંગનું લિસ્ટ તમને અહીંયા જોવા મળશે. સાથે સાથે ઉચ્ચાર પણ તમને હું એનો સમજાવીશ. તો આજે એથી આપણે સ્પેલિંગ ચાલુ કરીએ છીએ. સૌથી પહેલો જે સ્પેલિંગ છે જે આપ અહીંયા જોઈ શકો છો, સૌથી પહેલો અવે. અવે બોલો, અવે. મારી સાથે બોલવાનું છે. અવે. અવે એટલે દૂર. એ મારાથી દૂર છે. શી ઇઝ અવે. અવે એટલે દૂર. બીજા નંબરનો સ્પેલિંગ આપ જોઈ શકો છો, અવોઇડ. અવોઇડ. અવોઇડ બોલો, અવોઇડ. અવોઇડ એટલે કોઈ વસ્તુને ટાળવી. સંજોગોને અવોઇડ કરતા શીખો. ઘણા સંજોગોને અવોઇડ કરતા શીખો કે તમારી જોડે આવે જ નહીં. ઓકે, સો અવોઇડ કરવું એટલે કોઈકને ટાળવું. તું મને અવોઇડ ના કર, તું મને ટાળ નહીં, મારી સાથે વાત કર. અવોઇડ. અવોઇડ. નેક્સ્ટ શબ્દ છે અવેલેબલ. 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 અવેલેબલ એટલે કોઈ વસ્તુ હાજરમાં હોવી. શું તમારી જોડે બધા જ કલર અવેલેબલ છે? અવેલેબલ. ઓકે, સો ઉચ્ચાર ખાસ સમજવો. અવેલેબલ પછી નેક્સ્ટ શબ્દ છે ઓટો. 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 ઓટો એટલે એની જાતે જ, એની મેળે. અથવા તો ઓટોનો બીજો મતલબ છે રિક્ષા. જો તને ચાલતા તકલીફ થતી હોય તો ઓટો કરી લે. ઓટો એટલે રિક્ષા. વેરી ગુડ. નેક્સ્ટ શબ્દ છે ઓથોરિટી. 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 ઓથોરિટી એટલે સત્તા. તમારી જોડે કંઈક કરવાની સત્તા હોય, ઓથોરિટી હોય, પાવર હોય તો તમે કરી શકો. ભાઈ એ મારી સત્તામાં નથી આવતું, એ મારી ઓથોરિટીમાં નથી આવતું. ઠીક છે ને? સો ઓથોરિટી એટલે જેની જોડે કંઈક કરવાની સત્તા હોય. ઇંગ્લિશમાં એને ઓથોરિટી કહેવાય છે. નેક્સ્ટ શબ્દ છે ઓથર. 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 લેખકને ઇંગ્લિશમાં ઓથર કહેવાય છે. સો બહુ ખૂબ જ ફેમસ ઓથર છે ચેતન ભગત. સો ઓથર એટલે લેખક. નેક્સ્ટ ઓડિયન્સ. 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 ઓડિયન્સ એટલે જેટલા પણ પ્રેક્ષકો, ધારો કે સ્ટેડિયમમાં મેચ ચાલુ છે ને જેટલા પણ લોકો મેચ જુએ છે એ બધાને આપણે શું કહીશું? ઓડિયન્સ. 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 વેરી ગુડ. નેક્સ્ટ અટેન્શન. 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 અટેન્શન એટલે કોઈ વસ્તુ તરફ ધ્યાન આપવું. અટેન્શન. હું તમને જે પણ કહું છું એ ધ્યાનથી સાંભળો. એટેન્શન આપો. એટેન્શન આપવું એટલે કોઈ વસ્તુની સામે ધ્યાન આપવું. એકવાર બોલો, એટેન્શન. નેક્સ્ટ શબ્દ છે એટેક. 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 એટેક કરવું એટલે કોઈના ઉપર હુમલો કરવો. અટેક પણ વંચાય છે, એટેક પણ તમે કહી શકો છો. હાર્ટ એટેક, હૃદયનો જે હુમલો થાય છે, ઠીક છે ને, એને આપણે કહીએ છીએ હાર્ટ એટેક. કોઈ દેશ બીજા દેશ ઉપર હુમલો કરે એને પણ આપણે ઇંગ્લિશમાં કહેવાય છે કે આ દેશે બીજા દેશ ઉપર એટેક કર્યો. એટેક કરવો, ઠીક છે ને, હુમલો કરવો, એટેક. નેક્સ્ટ એટ. એટ એટલે કોઈ વસ્તુની તરફ. એટ. મારી સામે જુઓ. લુક એટ મી. લુક એટ મી. ઓકે. એટ એટલે કોઈ વસ્તુની સામે જોવું. કોઈ જગ્યાએ હોય એના માટે પણ ઇંગ્લિશમાં એટ વપરાતું હોય છે. ઓકે, તમે કઈ જગ્યાએ છો? હું થિયેટરમાં છું. આઈ એમ એટ થિયેટર. સો આ વાક્યમાં પણ એટ આ રીતે વપરાય છે. નેક્સ્ટ એટ પછી શબ્દ છે
અઝ્યુમ, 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 અઝ્યુમ. અઝ્યુમ કરવું એટલે ધારવું. અઝ્યુમ કરવું એટલે ધારી લેવું. ધારો કે તમારી જોડે આટલા રૂપિયા છે, અઝ્યુમ કરો તમારી જોડે 1 લાખ રૂપિયા છે. અઝ્યુમ કરવું. બીજો આવો એક શબ્દ છે સપોઝ. સપોઝ પણ ઘણા લોકો વાપરતા હોય છે. સપોઝ તમારી જોડે આટલા રૂપિયા છે. ઘણી જગ્યાએ ગણિતમાં પણ આ વપરાતું હોય છે. ધારો કે એક્સની વેલ્યુ 10 છે, અઝ્યુમ એક્સ ઇઝ 10. આ રીતે પણ અઝ્યુમ વપરાતું હોય છે. નેક્સ્ટ શબ્દ છે આસ્ક, ASK, આસ્ક. આસ્ક કરવું એટલે પૂછવું. મને પૂછો, આસ્ક મી. મને ના પૂછતા, ડુ નોટ આસ્ક મી. આસ્ક આ રીતે વપરાશે. આસ્ક એટલે પૂછવું. નેક્સ્ટ એઝ, AS, એઝ. એઝ એટલે તરીકે. હું તમને મિત્ર તરીકે આ સમજાવું છું. આઈ એમ ટેલિંગ યુ એઝ અ ફ્રેન્ડ. એઝ અ ફ્રેન્ડ, મિત્ર તરીકે. એઝ અ ફ્રેન્ડ, ઠીક છે ને? સો મને એક મિત્ર તરીકે હું તમને આ એક વિનંતી કરું છું. એઝ અ ફ્રેન્ડ આઈ રિક્વેસ્ટ યુ. સો એઝ અ ટીચર, એક શિક્ષક તરીકે મારે તમને કહેવું જોઈએ. એઝ અ ટીચર આ રીતે વાપરી શકાય એઝ. નેક્સ્ટ શબ્દ છે આર્ટિસ્ટ, આર્ટિસ્ટ, આર્ટિસ્ટ. આર્ટિસ્ટ એટલે કલાકાર. આર્ટિસ્ટ. જેટલા પણ લોકો પેઇન્ટિંગ, ધારો કે કોઈ પેઇન્ટિંગ કરે છે, દોરવું એક કળા છે, ગીત ગાવું એક કળા છે, પિક્ચરમાં એક્ટિંગ કરવી એ પણ કળા છે. તો જેટલા પણ કલાકાર છે એ લોકોને ઇંગ્લિશમાં કહેવાય છે આર્ટિસ્ટ. આર્ટિસ્ટ. બોલો આર્ટિસ્ટ. છેલ્લા 2 જ અક્ષરો બાકી છે. એક છે આર્ટિકલ. આર્ટિકલ, આર્ટિકલ. કોઈ પણ જગ્યાએ જ્યારે લેખ લખાતો હોય છે, પેપરમાં ધારો કે તમે વાંચો છો અને નાનકડું એક આર્ટિકલ છપાય છે, એક નાનકડો લેખ છપાય છે, એ લેખને ઇંગ્લિશમાં આર્ટિકલ કહેવાય છે. આર્ટિકલ, આર્ટિકલ, આર્ટિકલ. વેરી ગુડ. નેક્સ્ટ છેલ્લો શબ્દ છે આર્ટ. આર્ટ, ART, આર્ટ. આર્ટ એટલે કળા. ધારો કે ભણાવવું, આપણે કહીએ છીએ ભણાવવું એક કળા છે. ટીચિંગ ઇઝ એન આર્ટ. ટીચિંગ ઇઝ એન આર્ટ. આર્ટ એટલે કળા. સો ફ્રેન્ડ્સ, આ હતા આપણા ઇંગ્લિશને લગતા કુલ 15 શબ્દો. નેક્સ્ટ જે બીજો વિડીયો આવશે એમાં પણ એને લગતા બાકીના 15 શબ્દોના ઉચ્ચાર સાથે આપણે સમજીશું. સો પ્લીઝ લેટ અસ નો કેવો લાગ્યો વિડીયો અમને કમેન્ટમાં આપ જરૂરથી જણાવશો. અને જો તમે અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.